હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે અડદની દાળ બનાવશું. તો તે માટેની સામગ્રી જોઈ લઈએ. અડદની દાળ 1 બાઉલ, વઘાર માટે તેલ, જીરું, હિંગ, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, હળદર, લીલું લસણ, આદુ લસણની પેસ્ટ, લીલું મરચાં અને ટમેટું. તો આપણે દાળને બાફવા મૂકી દઈશું. છ સીટી થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો સારી રીતે સડી ગઈ છે, આ બફાઈ ગઈ છે. તો હવે આપણે વઘાર કરી લઈશું. બે ચમચી તેલ એડ કરશું. તેલ ગરમ કરવા મૂકી દીધું. હવે આપણે જીરું એડ કરી દઈશું. આદુ લસણની પેસ્ટ, લીલું લસણ, લીલા મરચાં, આપણે બાફેલી અડદની દાળ. હળદર, લાલ મરચું પાવડર, ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. આપણે બાફવામાં મીઠું નથી લીધું એટલે અત્યારે અડધી ચમચી મીઠું લઈએ છીએ. ટમેટા, તો 5 મિનિટ માટે આપણે સડવા મૂકી દઈશું. 5 મિનિટ થઈ ગઈ, આપણે ચેક કરી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો સારી રીતે બફાઈ ગઈ છે, સરસ બની ગઈ છે દાળ. તો આપણે ધાણા એડ કરી દઈશું. સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. અડદની દાળ બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો અડદની દાળ, બાજરાના રોટલા, ગોળ, લીલા મરચાં, કાંદા, કેરી, ટમેટા અને કાકડીનું સલાડ રેડી છે. તો તમે જોઈ શકો છો.